बोलाना बापू तमे आ वाव ने वाई दे चैडा सो और एटलो याद रखजो के हूं हजी एक वार तमने पछाड़ीस ले तो उभा नहीं थयगो। વીજુડી તે તો મને એવો પછાડ્યો તો ને, પણ પછાડનાર કરતા ઉભો કરનાર બહુ મોટો હોય છે સાસુમાં। તમે આ જ ઇન્જેક્શન બાપુજીને મારતા હતા ને? આ પારો દીદી, આ એ જ ઇન્જેક્શન છે, મેં મારી સગી આંખે જોયું છે। રવિદા તું મૂંગો રહે છે, આ તો ઠીક, પણ તું માર ખાઈ ખાઈ મરી જાય। મરી તો તું જઈશ, પેલા ઇન્જેક્શન અને પછી ઇલેક્ટ્રિક શોક। રવિડા વાયર તૈયાર કર। તૈયાર જ છો મોટા સેઠ, હવે હું બની જાઉં વાયરમેન। રેવા દે જો રવિડા, મારા ભોલાને જાળ થાય ને તો તમને બધાયને ધોરા દે તારા દેખાડી દે। ધોરા દિવસે તારા તો અત્યારે સાસુમાં તમે જોશો। બાપુજી તમે આ હાથ પકડો। આઈલો મોટા સેટ, રેડી છે વાયર, અને કરો ફાયર। કરું ફાયર અને ફાટી જાય ટાયર। રવિ તું જા, ભોલાને ફોન કર, ડોક્ટર ને લઈને આવે। રેડી હાલો। ભોલાના બાપુ, મેં તમને જીવતા રાખીને મોટામાં મોટી ભૂલ કરી છે, પણ હવે આવી ભૂલ બીજી વાર નહીં કરું। ભૂલ તો તે કરી છે, અને હવે તારે જવાનું છે ઉપર। રેવા દ્યો, નહીં કરાય, હવે આ મારાથી ચોટલા ઝટકા નહીં કરાય। તમે બધા મને મારી નાખવા ઉભા છો, એ મારા દીકરા ભોલા જલ્દી આય। ખબર પડી ને, ચોટ આપવા સેલા છે, ખમ્મા બહુ વગરા છે। વહુ બેટા, જો ઇન્જેક્શન અને શોક ની અસર થવા માંડી છે, અને મને એવું લાગે છે કે હવે ગાંડી થવા માંડી છે। બાપુજી હમણાં તમારા દીકરા આવે ને એટલે કહેવાનું કે પડી ગયા છે, મેં ડોક્ટર ને ફોન કરી દીધો છે, એ પણ આપણો જ સાથ આપશે। તમે ગમે એટલા ધમપછાડા કરો, પણ હું તમને છોડીશ નહીં। હવે જોડી બે ધારી તલવાર છે, ગાડીમાંથી પડી ગયા, ઈને જસુ મામા બે જાતા હતા ને તો ગાડી સ્લીપ થઈ ગઈ। આ મામાએ તો દી દીધા, ડોક્ટર મારી માને જોવો ને। શ્યોર, દવા તો હું કરીશ, બતાવનાર તો ઈશ્વર છે, કેમ કે માણસ તો નશ્વર છે, અને મારું નામ ડોક્ટર નટવર છે। એ નટવર, એ મોટા ડોક્ટર, અત્યારે તમે જલ્દી કરો ને। હાલો કરું તપાસ, અને કહી દઉં કે વીજળીમાં પાસ કે ન પાસ। એટલે એટલે જીવે છે કે હરિચરણ થઈ ગયા? માં માં તું બોલ, તને શું થયું તું? અરે અંદર ની નસ માંથી લોહી વધારે નીકળી જાય ને તો માણસ મરી જાય। નહીં મરે આ ભાઈ, એમ નહીં મરે। કેમ કેમ નહીં મરે? કેમ કે જાડી ચામડી ની છે, જો આ ચીટ્યું ભર્યું કઈ ખબર પડી? હવે આનું ખાવા પીવાનું બંધ, અને એક ઇન્જેક્શન મારી દઉં છું। વીજુડી તે મને ઇન્જેક્શન બહુ માર્યા છે, તો હવે ખાવા તો પડે ને।
હવે આનું પથારીમાંથી ઉઠવાનું બંધ અને બહાર નીકળવાનું બંધ. ડોક્ટર, માં પથારીમાંથી નહીં ઉઠે તો અમારા કારોબારનું શું થાય? એ બધું એ જંબાળે છે. હા બેટા, એ જબરી જવાબદારી છે હો, પણ મારા મતે આ વહુ સિવાય એ જવાબદારી નિભાવે એવું બીજું કોઈ નથી. ફેક્ટરીની, તિજોરીની, ઘરની આ બધી ચાવી તો મા પાસે જ રહે. ના ના, એ બધું ભલે મા પાસે રહે, મારે એ ટેન્શન નથી લેવું. પણ બીજું માને જાજુ ટેન્શન દેવા એવું નથી હો. ના ના, હું મારી માનું જાજુ ટેન્શન નહીં વધારું. માં, એ બધી ચાવી હવે પારોને આપી દે. ના ના બેટા, હું રાજી થઈ જઈશ, હું રાજી થઈ જઈશ. નહીં આપે ચાવી, ચાવી વગર તો ધૂંધળું થઈ જાય ભાવી, પણ વીજળી ચાવી કરતા તો તારી જિંદગી વધારે વાલી છે. આપી દે ચાવી. હા માં, હું કહું છું ને, ચાવીઓથી જાન છોડાવ ને તારી જાન બચાવ. આપી દે, આપી દે હવે ચાવી. અરે ના ના, ભલે સાસુમાં પાસે રહી, મારે એ નથી જોતી, એ ભલે બધું સંભાળતા. અરે કહું છું ને, મારું ટેન્શન વધારમાં, લે લે ચાવી. ભલે, જેમ તમે કયો. લાવો સાસુમાં. પારો, માની તબિયત સુધરી તો જશે ને? હા, સુધરી તો જશે, પણ જો એ થોડું એ ટેન્શન લેશે ને તો પાછી એની તબિયત બગડશે. ના ના, માને હવે ટેન્શન લેવા જ નહીં દીધી, બધી જવાબદારી હવે તું સંભાળી લેજે. હા, પણ એમને પૂછાવીને પાણી ના પીવાય હો. ના ના, એવું નથી. માની હવે ઉંમર થતી જાય છે, મામા વિક્રમ ને રાધાને તો હવે આંગણે આવવા જ નહીં દીધી, બધું હવે તારે હવાલે. હવાલો તો હું સંભાળી લઉં, પણ સાસુમાના વાલા થવા એ ત્રણેય તબિયત પૂછવા તો આવશે જ. અરે તબિયત જો આવશે ને તો હું એની તબિયત બગાડી નાખીશ. પારો, પારો, શું થયું પારો? પારો, હાલ આપણે ડોક્ટર પાસે જઈએ. પારો, આવડી નવી ઉપાધિ ક્યાંથી આવી? અરે ઉપાધિ નથી, પણ તમને એક નવી ઉપાધિ મળવાની છે, એટલે કે ડિગ્રી. ડિગ્રી? શેની ડિગ્રી? પપ્પા બનવાની. એટલે? એટલે શું? એટલે એમ કે તમે પપ્પા બનવાના છો. હે? પારો, એકવાર પાછું બોલ તો. હા, તમે પપ્પા બનવાના છો. પારો, પારો, પારો. પારો, એટલે આપણે વ્રત ફળ્યા એમ ને? હા. અરે, આ સમાચાર સાંભળી મારી માં તો એકદમ સાજી થઈ જાય. મેં મનોમન નક્કી કર્યું કે બધાની પહેલા હું તમને જાણ કરીશ, અને પછી મારા બાપુજીને. અને કહેતા હોય છે મારી દીકરીના છોકરા જોઈને મોટા ગામત્રા કરીશ, ભગવાન એને લાંબી ઉંમર આપે. તો પછી હાલ સૌથી પહેલા બાપુજીને આ સમાચાર આપીએ. હાલ. કારણ વગર ના હસું. વીજળી, આપણા સારા દિવસો સમાપ્ત નથી થઈ ગયા, સારા દિવસો જાય છે. વહુને હારા દિવસો જાય છે. આપણા માટે માઠા ને ઈ લોકો માટે હારા. બોલ,
હવે તો આ ઘરના નોકર પણ આપણને ઠોકર મારવા તૈયાર થયા છે. હા, ઈ નોકર રવિ એની ગરમ થઈ છે તવી, એના પર તવાઈ ઉતારવી પડશે બેના. ઈ રવિડાના તો હું ભૂંડા હાલ કરીશ, એની નાની યાદ કરાવી દઈશ અને એને તાપ તપાવીને ઘરમાંથી કાઢી મૂકીશ. તો બેના, મોકા ખાટલો નહીતર વાવ ચડાવશે તને બાટલો. સાચી વાત છે જસા, હવે તો કા હું મરી જઈશ, કાઈ વાવને મારી નાખીશ. વર્ષો સુધી ઝાડને ઉછેરો, હવે ફળ ખાવાના વારા આવ્યા, તઈ મોત મીઠું ન કરાય, મીઠા મીઠા ફળ ખવાય. વીજળે, હિંમત ની કિંમત છે, હાલ ઉભી થા. હિંમત તો હકીકતની છે, પણ હવે પગે પાટું મારીને મારી ગરદન મચોડી, પણ હવે એને પગે નહીં પણ પેટે પાટું મારીને એને મચોડીશ. લે જસુ, પકડ મારો હાથ ને કર મને ઉભી, એટલે વહુને પહોંચાડી દઉં સ્મશાન સુધી. હાલ બેના હાલ. હરિઓમ હરિઓમ હરિઓમ. અરે પારો બેટા, અરે જમાઈરાજ, આવો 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 દીકરાઓ, આશીર્વાદ બેટા, દૂધો નાવ ને પૂતો ફલો. બાપુજી તમારા આશીર્વાદ પડ્યા, તમે નાના બનવાના છો. નાનો બનવાનો છું? અરે વાહ બેટા વાહ બેટા, ખરેખર ખરેખર હું નાનો બનવાનો છું બેટા? બેટા ખરેખર મને ખુશી થાય છે દીકરા, અને હું સાવ નાનો નાનો બની જઈશ, અને તારો બાપો દાદો બનશે દાદો. અને હા, મારી વિજુમાં દાદી. બાપુજી હું પાણી લઈ આવું. નહીં બેટા, આ તો પાણી હું લેવા જઈશ. મને તો છે ને બેટા, ઘણા દિવસથી અમે મારા હાથનું કાચું પાકું ખાધું છે ને, એટલે મારે તારા હાથનો મીઠો રોટલો ખાવો છે. બાપુજી હવે તમને પણ અમારા ગામમાં ઘર લઈ દેવું છે. અરે બેટા, જાતિ જિંદગીએ મકાન ન બદલાય, વતન ન બદલાય, અરે જીવ અવગતે જાય. હા, હું મારા ભાણેજને રમાડવા જરૂર આવીશ. અરે બેટા બેસો બેસો, તમે બેસો જમાઈ બેસો. તમે બંને મને સમાચાર આપ્યા ને એથી ઘણો ખુશ છું. પણ દીકરી જો, આ પરિસ્થિતિમાં હવે તારે બહુ કાળજી રાખવાની છે. જમાઈ તમારે પણ મારી દીકરીનું ધ્યાન રાખવાનું છે. જો બેટા, તારી મા હોત ને તો તને ઘણી બધી સલાહ આપત, પણ હું બાપ છું એટલે હું તને એટલું તો જરૂર કહીશ કે બેટા, તું તારા શરીરની પૂરેપૂરી કાળજી રાખજે. ખાવા પીવામાં ધ્યાન રાખજે, ફરવા હરવામાં, હાલવા ચાલવામાં, બધી બાબતમાં તારે ધ્યાન રાખવાનું છે દીકરા. અને હા જો, હું તને એક વાત કહું, આપણા બાજુવાળા રામભાઈ છે ને, એના દીકરાની વહુને સારા દિવસો જાય છે. હા, અને એના માટે છે ને મેં ઓહળિયા બનાવ્યા છે. ઓસળિયા? હા. સેના? સારા દિવસો જેને જતા હોય ને, જો એ ઓહળિયા લઈએ ને તો એનું છોકરું છે ને તંદુરસ્ત જન્મે. હા, એમાં બહુ સારા તત્વ હોય. અરે હા બેટા, એ ઓહળિયા તને પણ કામ આવશે. જો બેટા, તું છે ને ત્યારે ઓહળિયા લેતી જાજો, ભૂલતી નહીં. એક કામ કરું, વળી પાછો હું તને દેતા ભૂલી જઈશ ને તું લેતા ભૂલી જઈશ, એના કરતા હું જ લે આવું. ઓ જોયું બાપુજીને મારી કેટલી ચિંતા છે. સાચું કહે છે, જો મારી મા હોત ને આજે, તો મારી મા આજે ખુશે આટલી હોત અને મને લઈને ચિંતાય આટલી જ થતી હોત. બેટા લે. છો બેટા, આને છે ને સમયસર લેવાનું છે. બાપુજી પણ આ ઓહળિયા પીવાના કેવી રીતે છે? જો તને સમજાવું, પહેલા છે ને ગોળનું પાણી બનાવી લેવાનું. એમાં છે ને એક ચમચી આ ઓહળિયા નાખવાના અને ઘૂંટડે ઘૂંટડે ધીમે ધીમે પીવાનું. સારું બાપુજી, હવે અમે નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે. અરે પણ બેટા, થોડીક વાર તો રોકાઈ જાઉં. અરે બાપુજી, તમને ખબર છે, સૌથી પહેલા આ ખુશખબરી તમને આપી છે અને ઘરે જઈને હવે માને આપી છે. હા મારા દીકરા, અને જો તારો બાપો આ સમાચાર સાંભળશે ને એટલે ગાંડો ગાંડો થઈ જવાનો છે. સારું તો અમે નીકળીએ. ભલે બેટા.
સંભાળીને જજો હો દીકરા, સુખી થાવ, જાળવીને જજો. હા. હે ઈશ્વર, બસ તમારી દીકરીને આમ જ ખુશ રાખજે. બસ એ તારી પાસે હું માંગુ છું ઈશ્વર. રવિડે, હમણાં તું બહુ ફૂટકે ચડ્યો છો, પણ હવે લાગે છે કે મારે તને ખુદા કે ચડાવવો પડશે. હાસુ બોલી જા, આ પારું અને બોલો ક્યાં ગયા છે? જેઠાણીબા, મને નથી ખબર. માર નો થવો હોય તો હાચું કહી દે. પણ જેઠાણીબા, હું હાચું જ કહું છું, નથી ખબર મને. ઓય બાપા, મારો માં જેઠાણીબા, મને નથી ખબર. તમારા હામ જેઠાણીબા મરી ગયા. અરે, કૂતરાની પૂંછડી વાકી એટલે વાકી જ. માછલી 24 કલાક પાણી મારીએ ને તો એ ગંધાય એટલે ગંધાય જ. વીજુડી, તારો સ્વભાવ કોલસા જેવો છે. બડે તો હાથ દાજે અને ઠરે તો હાથ કાળા થાય. હું આગ છું, આગ. અને આગનો સ્વભાવ છે કે પોતે તો બળે છે અને બીજાને બાળે છે. માં, આવી ગયા બેટા. રવિ, તું તારું કામ કર. જી શેઠાણી બા. માં, અમને આશીર્વાદ આપ. અરે દીકરા, મારા આશીર્વાદ તો સદાય તમારી હારે છે. હાલો બેટા, બેહો બેહો. માં, તારી તો તબિયત હારી નથી, તું ઘરની બહાર કેમ નીકળી? અરે દીકરા, તને તો ખબર જ છે કે મેં ક્યારે આરામ કર્યો નથી. વીજુડી, તારી વાત સાચી છે, તારે તો રાત થોડી વેહ જાજા. પણ ડોક્ટર ને પૂછ્યા વગર તમારે ઊભું ન થવાય સાસુમાં. તમે હજુ બીમાર છો. અરે વોવ, તને ખબર નહીં હોય, આ વીજોડી વજ્રની છે. બીમારી આવી પણ આટો મારીને વળી ગઈ પરબારી. પણ હવે એક પછી એકની વારી. માં, તું વારી વારી થઈ જાય ને એવી ખુશખબરી છે. અરે દીકરા, એની ખુશખબરી? માં, તું દાદી બનવાની છો. આ ગામ આખાને ધ્રુજાવતી આ વીજોડી દાદી બનીને ફરે છે. અને હવે આ વીજોડી શિષ્ય સવાય સાબિત થાય છે. અને આ રાજુ હવે દાદો બનશે. દાદો હવે તારે તારા શરીરને હાચવવાનું છે. હરવો ખોરાક લેવાનો, જાજુ કામ નથી કરવાનું, પૂરતો આરામ કરવાનો છે અને જરાય તકલીફ ભોગવવાની નથી. હો બેટા. માં, પારોના બાપુજીએ આ ઓહળી આપ્યા છે. ગોળના શરબતમાં 1 ચમચી નાખીને પીવાથી બાળક તંદુરસ્ત જન્મે છે. નીરુએ આપ્યું છે? અરે, એને તો આયુર્વેદનું જબરું જ્ઞાન છે હો. અને હવે એક દિવસ હું એને મળતો આવું. હા હા, મારા બાપુજી પણ તમને બહુ યાદ કરે છે. દીકરા, મા બાપના આશીર્વાદ તો અમૂલ્ય હોય છે. અને હું પ્રભુ પાસે પ્રાર્થના કરીશ અને પ્રભુ પાસે પાથરેલા ફૂલ હોય ને, ઈ ફૂલની પ્રસાદીમાંથી એક ફૂલ લઈને હું રોજ તને આપીશ. ઈ પ્રસાદી તું આમાં મિક્સ કરી અને વહુને રોજ હવારમાં પાજે, એટલે મા ને દીકરો હાજા નરવા રે. ભલે મા, તે આપેલા ફૂલ અને ઓળિયાવાળું શરબત મારા હાથે હું પારોને પીડાવીશ. અરે દીકરા, હવે ઓયડામાં જઈ ભગવાન ને પૈગે લાગી, પછી વહુ ને એના રૂમ માં લઈ જા, એટલે આરામ કરી લેવો. જાઓ બધા. જોયું ને વીજુડી, મારનારના 2 હાથ હોય છે અને જીવાડવા વાળાના 1000. એટલે એને મને જીવાડી છે અને હું બગાડી લીધું તમે મારું. બગડેલનું કોઈ હું બગાડે? એટલે જ કહેવાય છે કે બગડેલ બાઈ હોય કે ઊંડી ખાય, બે હરખા. બાઈ હોય તો જીવતર બગાડે અને ખાય હોય તો ઊંડા ઉતારે. બસ હવે ખબર છે ને તમને, હું વીજુડી છું. હું કોઈને છંછેડતી નથી અને મને છંછેડે એને હું છોડતી નથી.
સાચી વાત છે, છંછેડાયેલી નાગણ કોઈને છોડતી નથી, એટલે જ પોતાના બચ્ચાઓને ખાઈ જાય છે, એટલે જ તું તારા દીકરાને ખાઈ જવા તૈયાર થઈ છો નાગણ. જુડી, તું બધું જ ખાઈ જવા જ આવીશો. પેલા તું તારા આગલા પતિને ખાઈ ગઈ, પછી તું મારી સુખ શાંતિ ખાઈ ગઈ, હવે તું મારી મિલકત ખાઈ જઈશ. તું છાની છોરી છો, ખાવ ધરી છો, ખાવ ધરી. જય માતાજી. સ્ટાર વિડીયો ચેનલમાં આપ સૌનું સ્વાગત અને રમણીક ચારોલિયાના નમસ્કાર. મિત્રો, ભાગ 10માં બે પક્ષે જે તૈયારી કરી હતી એમાંથી ખરેખર બહેનું એવું કે વીજળીને પાડી દીધી. થોડા જાજા જે બદલા લેવાના હતા એ બદલા પણ લીધા છે, પણ વીજળી હજી હારી નથી. એમાં વીજળીને ખબર પડી કે પારોને હવે સારા દિવસો જાય છે, આ કુળમાં વારિસને જન્મ આપવાની છે. અને વીજળીનો ગુસ્સો વધ્યો છે, પણ કેવો, મનોમન નક્કી કરી લીધો છે કે હજી હું એક વારિસનો અંત નથી લાવી શકી, ત્યાં તો બીજો વારિસ આ દુનિયામાં આવશે નહીં, ક્યારે પણ નહીં, એ વારિસને હું જન્મ જ લેવા નહીં દઉં. આવું જ્યારે વીજળી નક્કી કરે છે ત્યારે જોવાનું હવે એ રહેશે વીજળીનો પ્લાન સક્સેસ જાય છે કે નથી જતો, એ આપણે જોવાનું રહેશે નેક્સ્ટ 12માં એપિસોડમાં. ત્યાં સુધી મારી સાથે જોડાઈ રહ્યો, સ્ટાર વિડીયો ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાસુ શેર તો વહુ સવા શેર. ફરી મળીશું 12માં ભાગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.